गुड मॉर्निंग विद्यार्थी मित्रों, चलो अपने घना समय थी हवे सामान्य रीतना गाड़ी चालू तो थी गई थी अपनी, पण धीमे धीमे वरी पाछी गाड़ी पाटा ऊपर थी उतरी गई है। तो हवे फरी थी आपणे रूबरू तो थोड़ा समय माटे सरकारना गाइडेंस प्रमाणे मळशुं नहीं, पण थोड़ा समय पछी थोड़ा समय सुधी आपणे ऑनलाइन माध्यम थी अभ्यास करीए। चलो हवे आपणे विज्ञान में, हवे ए तो ख्याल ज हशे कि आपणे क्यों चेप्टर चालू हतुं, बराबर ने? थोड़ुंक ज आपणे चेप्टर अधूरुं छे। तो आपणे चेप्टर नंबर 10 गुरुत्वाकर्षण बळ, आपणे थोड़ी गुरुत्वाकर्षण बळनी जुदी जुदी असरो, वजन, दळ आगळना नेक्स्ट टॉपिकमां आपणे वात करी हती, बराबर? जे पण प्रश्न होय तमे क्यारे पण बराबर कॉमेंटना माध्यमथी वीडियोनी अंदर अमने जणावजो के जेथी अमने ख्याल पड़े कि तमने शू समझातुं जे जे पण अगवडता होय ए। बाकी ग्रुपमां माहिती जो ग्रुपमां छे ज। चलो हवे आपणे शरूआत करीए। आगळ आपणे एवा आपणे पૃથ્વીના દળ અને ચંદ્રના દળની આપણે વાત કરી હતી। હવે આપણે એવી વાત કરી હતી કે જ્યારે કોઈ પદાર્થ છે એ પૃથ્વી ઉપર છે તો એ પદાર્થનું દળ એટલે પૃથ્વીની સાપેક્ષમાં, એ જ રીતના કોઈ પદાર્થ ચંદ્ર ઉપર છે તો ચંદ્રની સાપેક્ષમાં એનું દળ, પૃથ્વીની સાપેક્ષમાં એનું દળ, બરાબર? એના માટેના આપણે જુદા જુદા બે સૂત્રો જોયા હતા। पहलू सूत्र आप चंद्र उपर में बात करी, भाई चंद्र उपर कोई पदार्थन वजन है, चंद्र उपर कोई पदार्थन वजन, तो आप सूत्र जुड़ू थूँ, बराबर ने? चलो गुरुत्वाकर्षण, चंद्रनु दल, पदार्थन दल और चंद्रनी त्रिज्या, यज रीतना आप पृथ्वी आप बात करी थी। पृथ्वी पर कोई पदार्थन दल एट पृथ्वी पर कोई पदार्थन वजन मेरे जो हो वजन, बराबर? तो वजन मारे क्यारे मळशे, बराबर? तो मने वजन क्यारे मळशे के ज्यारे गुरुत्वाकर्षण बळ, पृथ्वीनुं दळ, पृथ्वी उपरना पदार्थनुं दळ अने एनी त्रिज्यानो वर्ग। हवे अमुक वस्तु तमारे छोकराओ याद राखी जोशे। हवे आपणे एवुं जोयुं हतुं आगळना नेक्स्ट टॉपिकमां के सामान्य रीतना जो आ वस्तु तमारे याद राखी जोशे। चलो आपणे एवुं जोयुं के भाई बे खगोळीय पदार्थ हता, बराबर ने? एक पृथ्वी ने एक चंद्र। पृथ्वी पर पृथ्वी जो वजन है ये 5.98×10^24 है, यज रीतना पृथ्वीनी त्रिज्या 6.37×10^6 है, यज रीतना आप बात करिए चंद्रनी, तो चंद्र चंद्रनु जे दल है ई 7.36×10^22 है, ईज रीतना आपणे बात करी चंद्रनी त्रिज्या 1.74×10^6 छे। चलो हवे आपणे मारे हवे जो हलो पृथ्वीनुं वजन, पृथ्वीनुं दळ, चंद्रनुं दळ, पृथ्वीनी त्रिज्या, चंद्रनी त्रिज्या आपणी पासे आपेल छे। हवे मारे कोई पदार्थ जे छे तो मारे पृथ्वीनुं वजन गोतवुं छे अने चंद्रनुं वजन गोतवुं छे, बराबर? तो पृथ्वीनु वजन नी वात करशू, चंद्रना वजन नी वात करशू। अत्यार सुधी आपे गल हता आपणे दर, हवे मारे वजन गोतवा छे कोई पदार्थनी सापेक्षमां, केम के एक पदार्थ पृथ्वी उपर छे अने बीजो पदार्थ चंद्र उपर छे, तो मारे पृथ्वीनु वजन अने चंद्रनु वजन गोतवुं छे। पछी ई बेनु शुं करशू आपणे के भाई जे मने पृथ्वीनु वजन जे मळी जशे अने जे चंद्रनु वजन जे मने मळी जशे तो हूँ चंद्रना वजननी जे किंमत मळी छे एने हूँ भांगाकार पृथ्वीना वजन आरे करी दईश, बराबर? आपणे केम आवुं करीए छे? आपणे आगळ कंईक वात करी कि भाई गुरुत्वाकर्षण बळ जे छे ए पृथ्वीना छठा भागनुं चंद्र उपर छे, तो क्या आधारे तमे एवुं कही शको कि भाई पृथ्वीनु दळ चंद्रनी सापेक्षमां, एटले के चंद्रनु जे दळ छे बराबर पृथ्वीनी सापेक्षमां छठ्ठा भागनुं छे, तो क्या आधारे? तो एना माटे आपणे थोड़ी गणतरी करवी जोशे। चलो मैं अमुक गणतरी अहींया आपणे भांगाकार गुणाकार शक्य न होवाथी एवुं कंई मैं गण्युं नथी, पण मैं एना डायरेक्ट एना जवाब आपी गल छे। तमे घरे प्रेक्टिस करजो, बराबर? के आ जवाब कई रीतना आव्यो, जो जवाब मैं आना बधेना लखी गलत छे,
પણ તમારે ખાલી શું કરવાનું થશે કે ધારો કે મેં કોઈ સંખ્યાનો મેં વર્ગ કર્યો હતો તો તમે તમારી નોટબુકની અંદર વર્ગ કરીને જોઈ લેજો કે આ કઈ રીતના જવાબ આવ્યો ભાંગાકાર કરજો કેમ કે ઓનલાઈન માધ્યમથી આપણે અભ્યાસ કરીએ છીએ તો ભાંગાકાર અને ગુણાકાર આપણા માટે શક્ય નથી બરાબર વિદ્યાર્થી મિત્રો ચાલો આપણે વાત કરીએ આગળની જો પહેલાં આપણે વાત કરીએ છીએ ચંદ્રની જ અત્યારે પૃથ્વીને આપણે થોડીક વાર માટે સાઈડમાં રાખીએ ચાલો ચંદ્રની વાત કરીએ મારે ચંદ્રનું વજન ગોતવું છે ચંદ્રનું વજન તો આપણા માટે ઓલું સૂત્ર હતો બરાબર અને વજન બરાબર એફ આપણે એવું કંઈક આગળ લખ્યું હતું પછી એ જ રીતના ગુરુત્વાકર્ષણ બરાબર પૃથ્વીનું દળ પૃથ્વી ઉપર કોઈ પદાર્થનું દળ અને પૃથ્વીની ત્રિજ્યા હવે મારે એફની જગ્યાએ આપણે ડબલ્યુ લખ્યું હતું હવે મારે વજન ગોતવો છે પણ કેનો ચંદ્રનો તો આવું આપણે કંઈક સૂત્ર મેળવ્યું હતું છોકરા વિદ્યાર્થીઓ મિત્રો ભાઈઓ તથા બહેનો ચાલો હવે આપણા પાસે અહીંયા કિંમત ઓલરેડી આપી ગયેલ જ છે આપણે એની જગ્યાએ અહીંયા કિંમત મૂકી દઈએ ચાલો કિંમત મૂકીએ તો પહેલાં તો ગુરુત્વાકર્ષણનો ગુરુત્વાકર્ષણ હવે આપણે મને આપ્યું છે અહીંયા ચંદ્રનું દળ તો ભાઈ ચંદ્ર ચંદ્રનું દળ 7.36 × 10²² ગુણ્યા પદાર્થનું દળ એ એમનું એમ જ હવે જો ચોપડી અહીંયા આપણે સામાન્ય રીતના આપણે બે સ્વરૂપે લખી શકીએ બરાબર ધારો કે જો અહીંયા ત્રિજ્યા છે હું ત્રિજ્યા અહીંયા જો આપણે દળનો દળ છે હવે મેં આમાં એસઆઈ એકમ લખ્યા નથી બરાબર છે મેં પૃથ્વીનો એસઆઈ એકમ એ લખ્યો નથી અને ચંદ્રનો એસઆઈ એકમ એ લખ્યો નથી ત્રિજ્યા કે દળનો એસઆઈ એકમ લખ્યા નથી બરાબર એટલે એ ધ્યાન રાખજો કે આ ગયા ક્યાં મેં એસઆઈ એકમ લખ્યા નથી અને આ એસઆઈ એકમ જ્યારે આપણે પૃથ્વીના વજન ભાંગા ચંદ્રના વજન ભાંગાકાર જ્યારે કરશું ત્યારે ઉપર પૃથ્વીનું વજનમાં પૃથ્વીના વજનનું એસઆઈ એકમ ચંદ્રના વજનનું એસઆઈ એકમ અમે ઉડી જવાના છે બરાબર તો આમાં મેં પૃથ્વી અને ચંદ્રના એસઆઈ એકમ લખ્યા નથી ધ્યાન રાખજો આ જે છે એ દળ છે કોઈ પદાર્થનું દળ છે બરાબર આ મીટર નથી ચાલો મેં બધી કિંમત આની અંદર મૂકી દીધી ચંદ્રનું દળ 7.36 × 10²² દળનું દળ ચંદ્રની ત્રિજ્યા 1.74 × 10²⁶ હલો અહીંયા મૂકી ગયેલ છે ચાલો હવે હું શું કરું કે ઉપરની કિંમતને એમનું એમ જ રાખું 7.36 × 10²⁶ દળના દળ હવે એ જ રીતના હું શું કરું અહીંયા તો કે ભાઈ અહીંયા 1.74 મને આપી ગયેલ છે 10²⁶ એનો મારે વર્ગ કરવાનો છે તો 1.74નો હું જ્યારે વર્ગ કરીશ ત્યારે મને 1.74નો વર્ગ 3.0196 મળશે આવું તમે નોટબુકની અંદર 1.74નો વર્ગ 1.74 × 1.74 પછી પોઈન્ટ 4 પોઈન્ટ આગળના 4 પોઈન્ટ આગળ મૂકી દેજો એટલે આ જવાબ આવી જશે પણ આ ગુણાકાર તમારે કરવાનો રહેશે ચાલો 1.74નો વર્ગ 3.0196 એ જ રીતના 10²⁶ × 12 ચાલો હવે અંશનો છેદ છેદનો છેદ બરાબર 4 સંખ્યા પછી પોઈન્ટ 2 સંખ્યા પછી પોઈન્ટ એટલે 736 ના છેદમાં 100 30196 ના છેદમાં 10000 છેદના છેદને હું અંશમાં લઈ ગયો અંશના છેદને હું છેદમાં લઈ ગયો એટલે મીંડા મીંડા ઉડ્યા અને જે વધ્યું એ આવી કિંમત મળી મને બરાબર આમાં 2 સંખ્યા પછી પોઈન્ટ આમાં 2 સંખ્યા પછી ધારો કે આવી રીતના કે ભાઈ આને 2 સંખ્યા પછી 100 2 પોઈન્ટ છે 4 સંખ્યા પછી પોઈન્ટ 10000 આ 10000ને હું જ્યારે છેદમાં લઈ ગયો 100ને હું અંશમાં લે છેદમાં લે 10000 છે હું એને અંશમાં લઈ ગયો 100ને હું છેદમાં લઈ ગયો એટલે જો અહીંયા 100 છે અને અહીંયા 10000 છે એટલે 2 મીંડા વહી ગયા તો વધ્યા 100 736 × 100 એટલે 736100 થઈ જશે અને બીજું વધ્યું શું તો અહીંયા 30196 ના 96 એ જ રીતના મેં ઘાત તો 10²⁶ છે 10²⁶ ને 12 ઘાતને આપણે હું 12 ઘાતને ઉપર લઈ જાઉં
એટલે મને મળશે 22માંથી 12 જશે એટલે 10ની 10 ઘાત. ચાલો આગળ વધીએ. મને આવો જવાબ મળ્યો છે કે ભાઈ 7,36,000 એટલે કે 73,600 અને 30,196 ગુણ્યા 10ની 10 ઘાત ગુરુત્વાકર્ષણ અને કોઈ પદાર્થનું દળ. હવે હું જ્યારે કોમન સેન્સ શકાવવાનો કે જો અહીંયા 30 છે તો 3 તો 9 તો હું 30નો 3 એ ગુણાકાર કરું તો 90,000 થાય એટલે ભાગ હાલે નહીં. અહીંયા 73,000 છે એટલે 30 2 60 એટલે અહીંયા 2થી ભાગ હાલશે. એટલે ધારો કે હું 73,600 ભાગાકાર જ્યારે 30,196 આરે કરીશ ત્યારે મને જે જવાબ મળશે એ મને મળશે 2.431 ગુણ્યા 10ની 10 ઘાત ગુરુત્વાકર્ષણ અને કોઈ પદાર્થનું દળ. ચાલો તો આ જે વસ્તુ જે છે આપણે મળી છે એ મને મળ્યું છે ચંદ્રનું વજન. મેં આ બધાના ભાગાકાર કર્યા તો મને જે વજન મળ્યું છે 2.431 આ જે મને મળ્યું છે એ ચંદ્રનું વજન મળ્યું છે. રેડી વિદ્યાર્થી મિત્રો, બરાબર ન સમજાય તો ફરીથી જોઈ લેજો, બાકી ન સમજાય તો ગ્રુપની અંદર તો તમે જોડાયેલા છો જ, કોઈ પણ જાતનો પ્રશ્ન અનુભવે બરાબર તો પૂછી લેવાનું, મૂંઝાવવાની તો વાત આવે જ નહીં. પણ એક છે છોકરાઓ, બધું બહુ મોજ મજા બરાબર બહુ મોજ મજા ન કરતા, નકર પછી આ બધી વસ્તુ બાષ્પીભવન થઈ જશે અને થોડુંક ભણવામાં પણ ધ્યાન આપજો. ચાલો નેક્સ્ટ જઈએ. આ જ રીતના આ જે મેં સેમ વસ્તુ જે આ કરી છે એ જ રીતના મારે સેમ વસ્તુ અહીંયા કરવાની છે. હલો, સેમ વસ્તુમાં હવે હું શું કરીશ કે ભાઈ મને આપણે પહેલાં તો આ સૂત્ર ખ્યાલ હોવું જોઈએ કે ભાઈ મારે પૃથ્વીનું વજન ગોતવાનું છે તો ગુરુત્વાકર્ષણ, પૃથ્વીનું દળ, પદાર્થનું દળ અને પૃથ્વીની ત્રિજ્યા બરાબર. આપણે ગુરુત્વાકર્ષણ પણ અને આ ડબલ્યુ ક્યાંથી આવ્યું એ તો આપણે ખબર જ છે કે ભાઈ વજન ગુરુત્વાકર્ષણના કારણે વજન અનુભવે છે તો ગુરુત્વાકર્ષણ, તો ગુરુત્વાકર્ષણ બળને આપણે એફ વડે દર્શાવતા, તો જેટલું ગુરુત્વાકર્ષણ બળ છે એટલું વજન હતું મળતું હતું, એટલા માટે આપણે ડબલ્યુની જગ્યાએ એફની જગ્યાએ ડબલ્યુ લખતા હતા. વિદ્યાર્થી મિત્રો આગળ વધીએ. આ જ રીતના આમાં સેમ ટુ સેમ, બસ ખાલી કિંમત મૂકવાની, ભાગાકાર કરવાનો બરાબર. હવે નોટબુકની અંદર આ બધું લખતા જાજો, તમારી પાકી બુકની અંદર આ તમારે ઉતારવાનું થશે બરાબર. તમારે તમારી પાકી બુકની અંદર આ બધી વસ્તુ ઉતારવાની થશે એટલે ખાસ નોંધ લખજો બરાબર ખાસ, અને આજે જે ચલાવવામાં આવે એટલું લેસનમાં. ચાલો આગળ વાત કરીએ. આપણે હવે અત્યાર સુધી આપણે ચંદ્રની વાત કરતા હતા, હવે આપણે વાત કરીએ છીએ પૃથ્વીની. પૃથ્વીનું વજન મારે ગોતવું છે સૂત્ર. ચાલો કિંમત મૂકીએ ગુરુત્વાકર્ષણ અને ગુરુત્વાકર્ષણ. પૃથ્વીનું દળ આપણે અહીંયા આપી ગયેલું છે 5.98 ગુણ્યા 10ની 24 ઘાત દળના દળ. એ જ રીતના મારે ગોતવાની છે ભાઈ પૃથ્વીની ત્રિજ્યા, તો મને અહીંયા પૃથ્વીની ત્રિજ્યા પણ આપી ગયેલ છે 6.37 ગુણ્યા 10ની 6 ઘાત વર્ગનો વર્ગ. એસઆઈ એકમ લખ્યા નથી, કેમ કે એસઆઈ એકમનું આપણે જ્યારે હું પૃથ્વીના વજન ભેગા, જ્યારે ચંદ્રના વજન ભેગા પૃથ્વીના વજન કરશું ત્યારે એસઆઈ એકમ, બધા એસઆઈ એકમ ઉડી જ જવાના છે. અને આમાં શા માટે આપણે ગુરુત્વાકર્ષણની કિંમત મૂકી નથી, એટલા જ માટે નથી મૂકી, કેમ કે એક સમય એવો આવશે કે જ્યારે આપણે ચંદ્રના વજન ભેગા જ્યારે પૃથ્વીનું વજન કરશું ત્યારે આ બધી કિંમત સરખી સરખી કિંમત ઉડી જવાની છે, તો આપણે શા માટે એટલી બધી માથાકૂટ કરીએ. ચાલો આ બધી કિંમત અહીંયા મૂકી દીધી. અંશનું અંશ એમનું એમ જ 5.98 ગુણ્યા 10ની 24 ઘાત દળના દળ, આ મીટર નથી ધ્યાન રાખજો. ચાલો વર્ગ કરીએ. 6.37નો વર્ગ કરવાનો છે તમારે, 6 637 ગુણ્યા 637 બરાબર. એનો જે જવાબ આવશે તમને આવો જવાબ આવશે 405,769. જ્યારે તમે 637 ગુણ્યા 637 કરશો ત્યારે બે સંખ્યા પછી પોઈન્ટ,
वर्ग छे एटले बे वार होय एटले बे संख्या पछी पॉइंट एटले टोटल थाय चार पॉइंट। तो चार संख्या पछी पॉइंट आपणे मूकी देवाना एटले आनो जे जवाब मने मळशे 6.37 नो जे वर्ग हूँ करीश एनो जे मने मळशे जवाब 40.5579 अने 10^12 वर्ग 6^2। चलो हवे जोजो मित्रों आमां पण आपणे जे कर्युं एम ज बे संख्या पछी पॉइंट हलो हूँ छेद 100 चार संख्या पछी पॉइंट 10000 छेदना छेदने हूँ अंश में लई जाऊँ अंशना छेदने हूँ छेद में लई जाऊँ तो आपणे खबर छे 10000 माथी 200 जाशे मींडू मींडू जाशे एटले मने अहींया 598 × 100 એટલે મને જવાબ મળશે 559,800। એ જ રીતના છેદ એમનો એમ જ અહીંયા છેદનો મને જો જવાબ મળે છે 405,769। હવે આપણે ખબર જ છે કે અંશ અને છેદ અંશ કરતાં છેદ મોટા છે। तो हवे अपने पास अहीं घात छे जो घात आपी गल न होत तो आपणे पॉइंट मूकीने भांगाकार करवो पड़त पण हवे अहीं घात छे तो आपणे घात में फेरफार कर नाखीए थोड़ो अहीं 10^12 घात छे तो एक घात नो आ गुणाकार आपणे आना आरे कर नाखीए 10^12 घात छे तो अहीं कर नाखीए आपणे 10^11 घात एटले अहीं गुणाकार शुं थई जाय अहीं 100 थई जाय 10 आरे आनो गुणाकार थई जाय केम के एक घात आपणे अहींथी काढी एक घात नो अहीं आरे आना आरे गुणाकार थई जशे। तो हवे आपणे मळी गया छे 598,000 अने ए ज रीतना अहींया 10^11 घात थई गई जोता रहेजो 24 घातमांथी 12 घातने ऊपर गई एटले 12 घात हती पण अहींया छेद अंश छे ए छेद करता नानो होवाथी पॉइंटमां आपणे जवाब आवे तो आपणे जवाब पॉइंटमां नथी लेवो बराबर केम के आपणे पासे अहींया सुविधा छे घातवाळी जो न होत तो आपणे पॉइंटवाळो लेवो ज पड़त। चलो आगळ वधीए अहींया हवे थई गया छे 598,000 अने अहींया थई गया छे 405,769। चलो हवे आपणे भांगाकार करशुं कॉमन सेन्स शकवान जो आपणे बहु पाछळनी रकम होय ने एने बहु ध्यानमां नहीं लेवानी तमारे एक कॉमन सेन्स शकवानो के ज्यारे आपणे भांगाकार कोई वस्तु न करता होय त्यारे आपणे थोड़ी पाछळनी वस्तुने ध्यानमां नहीं लेवानी आगळनी वस्तुने ध्यानमां लेवानी। चलो आपणे जो खाली एक उदाहरण दो के अहींया ऊपर 59 छे अने 40 छे हवे हूँ 40 ने ज्यारे 59 हारे भांगी तो 40 × 2 तो 80 थई जाय तो अहींया तो 59 ज छे तो भाग हाले नहीं तो हवे मारे भाग कहवा माटे शुं करवुं पड़े के आपणे भांगाकारना नियम मुजब का सरखी संख्या का एनाथी नानी संख्या तो 40 × 41 तो जो अहींया 1 तो ज्यारे हूँ आ भांगाकार तमे तमारी बुकनी अंदर अने न समझाय तो मने तमारी बुक में जे तमे रफ वर्क करो छो कि भाई आ भांगाकार कई रीतना थयो बराबर जो न समझाय तो मने एनो इमेज मोकलजो हूँ तमने एनो भांगाकार बताविश कि आवी रीतना भांगाकार थयो जो न समझाय तो पण ट्राई करवानुं छे अने ट्राई ट्राई विल बी सक्सेस आपणे हमेशा मेहनत करता ज रहेशुं तमे पण मेहनत करो हूँ पण मेहनत करशुं आपणे बंने आगळ वधशुं पण सौनो साथ सौनो विकास। चलो 598,000 405,769 જ્યારે હું એનો ભાગાકાર કરીશ ત્યારે મને એનો જવાબ આવશે 1.474 10^11 ઘાત ગુરુત્વાકર્ષણનો ગુરુત્વાકર્ષણ દળનો દળ હડે તો મને બે જવાબ મળ્યા છે અત્યારે एक तो मने मळ्यो छे भाई चंद्रनुं वजन अने एक मने मळ्युं छे भाई पृथ्वीनुं वजन हवे वजन तो मळी गया पण आपणे ओली छठा छ भागवाळी वात करवानी छे के भाई छ भाग छठो भाग कई रीतना मळ्यो। चलो अहींया जोजो जो आपणे एनी पण आपणे वात करी नाखीए चलो आपणे जो तमे बे वस्तुनो भांगाकार करी शको के भाई जो पृथ्वीना वजन भांगू चंद्रनुं जो ज्यारे वजन करशो त्यारे जवाब आपशे 6 पण જ્યારે ચંદ્રના વજન ભાંગ્યું જ્યારે આપણે પૃથ્વીના વજનની વાત કરીએ કેમ કે છઠ્ઠો ભાગ છે ઓલું છ ગણું થયું
आ छठो भाग छे एटले एकना छेदमां छ होय अने ओलो छठो एटले छ बे रीतने तमे करी शको। चलो आपणे वात करीए हवे जो हूँ शू करू छू के भाई पदार्थ पर चंद्रनुं वजन अने पदार्थ पर पृथ्वीनुं वजन जे आपणे मळी गले ज छे बराबर। तो पदार्थ परनुं चंद्र परनुं वजन ने आपणे कीधुं तुं डबल्यू एम, पदार्थ पर पृथ्वीनुं वजन ने आपणे कीधुं तुं डबल्यू ई। मने एना बेना वजने मळ्या ज छे, बेना वजनने लखी नाखूं बराबर करीने। पहेला तो चंद्रनું વજન કરીએ, ભાંગાકાર તમે જો આવું એવું જરૂરી નથી કે પહેલાં ચંદ્રનું વજન ને પૃથ્વીનું વજન બે રીતે કરી શકો, પણ તમને એક વસ્તુ ખબર, ધારો કે હું પૃથ્વીના વજન ભાંગું ચંદ્રનું વજન એ કરી શકું, તો અહીંયા જે 0.165 આવ્યા ને ત્યાં ડાયરેક્ટ જવાબ આવી જાય, 6.01 એવી રીતના કંઈક જવાબ આવત, પણ 6.01 એમ જવાબ આવત જો અહીંયા આમ કર્યું હોત તો। પણ આપણે ચંદ્ર, કેમ કે ચંદ્રનું વજન તો હંમેશા ઓછું જોવાનું હોય પૃથ્વીની સાપેક્ષમાં, એટલે એ તો જવાબ પોઈન્ટમાં જવાનું હોય ને, ઓછાનો ભાંગાકાર મોટા એરે કરીએ એટલે એ પોઈન્ટમાં જ આવે, પણ મોટાનો ભાંગાકાર ઓછા એરે કરીએ એટલે જવાબ મોટો આવતો હોય। ચાલો આપણે આપી ગયેલ છે ચંદ્રનું દળ 2.431×10^10 ગુરુત્વાકર્ષણ અને કોઈ પદાર્થનું દળ, એ જ રીતના મને આપી ગયેલ છે અહીંયા પૃથ્વીનું વજન, તો પૃથ્વીનું વજન મને મળ્યું છે 1.474×10^11 છે, હં એ ધ્યાન રાખજો છોકરાઓ 11 છે। ચાલો અહીંયા 10 છે, હલો કિંમત અહીં મૂકી દીધી, હવે હું શું કરું, મારે બે ઘાત સરખી કરવી છે બરાબર, બેની ઘાત મારે સરખી કરવી હોય તો હવે હું શું કરું કે આનો એક ગુણાકાર છે ને અહીંયા, આપણે ધારો કે મારે અહીંયા 10×10 ઘાત કરવી હોય તો એક સંખ્યા પછી અહીંયા આગળ આમ થઈ જાય ને ગુણાકાર, આના એટલે 10 થઈ જશે એટલે એક પોઈન્ટ આગળ આવી જશે, અહીંયા 10×10 ઘાત કરી, જો અહીંયા 10×10 ઘાત કરી એટલે હો અહીંયા 11 હતા, મારે અહીં બે બાજુ ઘાત સરખી સરખી કરવી છે, તો સરખી કરવા માટે શું કર્યું કે આનો ગુણાકાર 10 આયરે કર્યો એટલે એક પોઈન્ટ આગળ આવી ગયો એટલે શું થઈ ગયું 14.74 થઈ ગયા, હવે 14.74×10^10 હવે ઘાત સરખી સરખી ઘાત છે એટલે ઉડી જાય। હવે અહીંયા ગુરુત્વાકર્ષણ ને કોઈ પદાર્થનું દળ, ગુરુત્વાકર્ષણ કોઈ પદાર્થનું દળ સરખું સરખું ઉડી જશે, 10×10 એ પણ ઉડી જશે બરાબર, તો હવે આપણે ખબર છે કે આ 10×10 છે તો એ પણ ઉડી જશે, તો હવે આપણે વધ્યું શું, તો કે આ હવે સામાન્ય રીતના આનો આપણે પોઈન્ટ દૂર કરીએ એટલે અહીંયા 2 પછી પોઈન્ટ છે, અહીંયા 3 પછી પોઈન્ટ છે, એટલે શું થશે કે અહીંયા 100, અહીંયા 100, અહીંયા 1000, 100 ઉપર 1000 નીચે બરાબર, તો શું થશે કે 100 ને આપણે 1000 જ્યારે ઉડાડશું ત્યારે આપણે જે જવાબ આવશે બરાબર એ આવો જવાબ આવશે, ચોવીસ હજાર 310, 14,740 બરાબર, જો ન સમજાણું હોય તો ફરીથી જોઈ લેજો, ચોવીસ આપણે શું કર્યું કે આનો પોઈન્ટ દૂર કર્યા, પોઈન્ટ બેના પોઈન્ટ દૂર કર્યા બરાબર, પણ જો અહીંયા શું છે 10×11 છે અને અહીંયા 10×10 છે, તો મેં મારે અહીંયા 10×10 કરવા માટે એક પોઈન્ટને આગળ લીધો એટલે શું થશે અહીંયા 14.74 થશે, કેમ કે અહીંયા મારે કરવું હતું, કેમ કે બેની ઉપર અને નીચેની ઘાતને સરખી કરવી હતી એટલે એક પોઈન્ટ આગળ આવ્યું એટલે અહીંયા 14.74 થઈ ગયા બરાબર। પછી શું કર્યું મેં છેદનો છેદ અને અંશનો અંશ બે બાજુથી પોઈન્ટ દૂર કર્યા, પોઈન્ટ દૂર કર્યા એટલે મને જવાબ મળ્યો આવો 24,310, 14,740। હું જ્યારે ભાંગાકાર કરું, જો અહીંયા પણ મીંડું મીંડું વયું ગયું, તો હું જ્યારે ભાંગાકાર કરું કેમ હવે આવું થશે 24,410 અને અહીંયા 14,740, કેમ કે ઉપર ચંદ્રનું દળ અને પૃથ્વીનું દળ, હલો આવો જવાબ આવશે 24,031×14,740, હવે 24,031×14,740 કરું એટલે ખબર છે કે પોઈન્ટ આવે, પોઈન્ટ કરી એટલે અહીંયા પાછળ 0 લાગશે, 14×2 કરું એટલે 28, પણ અહીંયા આવશે અહીંયા 24,000 એટલે શું થશે ભાંગાકાર જ્યારે કરવામાં આવે
2431 भांगाकार 14740 त्यारे मने जे जवाब मळे छे ए आवो मळे छे 0.165। हवे आ 0.165 जे जवाब मळ्यो छे ई एकनो छठो भाग छे। जो न समझाय ने तो तमारे शुं करवानुं खबर, एकनो भांगाकार छे ने 6 आयरे करवानो। एकनो भांगाकार ज्यारे 6 आयरे करशो ने त्यारे आवो जवाब आवशे, आ 165। पछी तमारे ओली वस्तु समझी जवानी कि भाई 0.50 करता कोई संख्या वधारे होय तो आगळनी संख्यामां वधारो थाय, बराबर। ई वस्तु तमारे तमारी रीतना जोई लेवानुं। चलो तो मने जे जवाब मळ्यो छे ए जवाब मळ्यो छे 0.165। हवे 0.165 छे एकनो छठ्ठो भाग छे। तो हवे आपणे आना उपरथी जो सूत्र मळ्युं કે હું પૃથ્વી પરનું ચંદ્રનું વજન ને છે ને એમનું એમ જ રાખું છું। હવે અત્યારે આ બધી વસ્તુને ભૂલી જાઓ, આ બધી વસ્તુને અત્યારે ભૂલી જાઓ, ખાલી આના બરાબર આ જ છે, એકના છેદમાં છ, એટલું ધ્યાન રાખો। તો પૃથ્વી પરનું ચંદ્રનું વજન બરાબર હવે અત્યારે આ જ છે, એકના છેદમાં છ, અને આ પૃહમ પદાર્થનું પૃથ્વી પરનું વજનને આપણે બરાબરની ઓલી બાજુ લીધા, તો બરાબરની ઓલી બાજુ લીધા એટલે એનો ગુણાકાર થશે પદાર્થ પર પૃથ્વીનું વજન। હળી વિદ્યાર્થી મિત્રો, તો આપણે શું જોવા મળ્યું કે જો મેં શું કર્યું કે ભાઈ અત્યારે આ બધી વસ્તુને તમે ભૂલી જાઓ, આ જે બધી વસ્તુ છે ને એને ભૂલી જાઓ, હળે મેં શું કર્યું કે પદાર્થ પર ચંદ્રનું વજન બરાબર એકના છેદમાં છ ના છ, અને આ પૃથ્વી પરનું વજનને બરાબરની ઓલી બાજુ લીધા એટલે શું થશે, અહીંયા ગુણાકાર થશે પદાર્થ પર પૃથ્વીનું વજન। આ બધી વસ્તુ જો આજે જે ચાલે છે, આજે જેટલું ચાલેલું છે ને આ બધી વસ્તુ તમારે હોમવર્કમાં એકવાર લખવાની છે અને ગ્રુપમાં મોકલવાનું છે, મને પર્સનલ નંબરમાં મારા નંબરની અંદર તમારે આ બધા એ હોમવર્ક મને મોકલવાનું છે, ન પણ સમજાય તો પણ મને કહેજો, બરાબર, બુકની અંદર। અને આ બધા જે ભાંગાકાર ગુણાકાર આ બધી વસ્તુ કરજો કે જેથી કરીને તમારા જ્ઞાનમાં વધારો થાય। ધારો કે જો આ ખાલી તમે હાયા કર્યું બરાબર તો આ વસ્તુ ખબર નહીં પડે કે આ વસ્તુ કેમ આવી। ચાલો વિદ્યાર્થી મિત્રો, તો આ જે સૂત્ર છે એ આપણે મળ્યું છે, પદાર્થ પર ચંદ્રનું વજન બરાબર એકના છેદમાં છ, બરાબર પદાર્થ પર પૃથ્વીનું વજનને હું બરાબરની ઓલી બાજુ લઈ ગયો એટલે પદાર્થ પર પૃથ્વીનું વજન આ બાજુ આવી ગયું। આ તમારે સૂત્ર યાદ રાખવાનું થશે। હવે આપણે નેક્સ્ટ પીરિયડમાં બરાબર આના આપણે જે ઉદાહરણના દાખલા ગણશું, બરાબર વજનનું સૂત્ર તમને ખબર હોવું જોઈએ, ડબલ્યુ બરાબર એમજી વાળું, એ જ રીતના હવે આ જ્યારે આપણે કોઈ પદાર્થનું પૃથ્વી પરનું વજન અને ચંદ્ર પરનું વજન કહેવામાં આવે ત્યારે આ સૂત્ર યાદ રાખજો, અને આ બધી વસ્તુ પાકી બુકની અંદર પણ ઉતારવાની છે અને હોમવર્કની અંદર પણ ઉતારવાની છે, અને જે વસ્તુ ન સમજાય એ પૂછતા રહેજો, બરાબર। આપણે આપણો વિકાસ સાંધવાનો છે, બીજા ઉપર આધાર રાખવાનો નથી, અને ન સમજાય। ચાલો વિદ્યાર્થી મિત્રો, તો આપણે અહીંયા સુધીનું રાખીએ, આશા રાખું છું કે બધી જ વસ્તુ તમને 100% સમજાઈ ગઈ જ હશે, છતાં પણ જો કોઈ પણ જાતનો પ્રશ્ન હોય તો પર્સનલ મોબાઈલની અંદર તમે કોઈ પણ જાતની માહિતી મેળવી શકો, બરાબર। તો આજે જેટલું ચાલેલું એટલું હોમવર્કમાં